પેઇન્ટેડ પેનલેસ લર્નિંગ. નમસ્તે વિદ્યાર્થી મિત્રો, પેઇન્ટેડ લર્નિંગ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે 15th વિડીયો શરૂ કરવા જઈ રહ્યા છીએ, 15મો વિડીયો. તો આપણે ઘણી જગ્યાએ ધેર જોયું હશે. ધેર બધાને ખ્યાલ છે. ધેરથી ઘણા બધા વાક્યો શરૂ કરવામાં આવે છે. અંગ્રેજીમાં સ્પેસિફિક રચના છે એક અલગ પ્રકારની. તો ધેર કઈ જગ્યાએ વપરાય છે? આપણે સાદા વાક્યમાં કંઈક વસ્તુને દેખાડવી હોય કે અહીંયા આ વસ્તુ પડી છે, અહીંયા આ વસ્તુ છે, પ્રાણી છે, તો અહીંયા છે એવું કહેવા માટે આપણે છે ને ધેર શબ્દનો યુઝ કરીશું. આપણે બધા વાક્યોમાં આપણે નોર્મલી એમ બોલતા હોઈએ છીએ, અ બોલ ઇન ધ બાસ્કેટ. બાસ્કેટમાં દડો છે. અ બોય ઇન ધ પ્લેગ્રાઉન્ડ. બોય ક્યાં છે? પ્લેગ્રાઉન્ડમાં, એક ગાર્ડનમાં છે. તો આ રીતે બોલી શકાય છે. તો આનો કોઈ સ્પેસિફિક મિનિંગ થતો નથી, બરાબર. તો આને પ્રોપર વાક્ય બનાવવા માટે, એક નિશ્ચિત પ્રકારનું વાક્ય બનાવવા માટે ધેર યુઝ કરશું આપણે. ધેરનો મતલબ થાય અહીંયા છે એવું કહેવા માટે આપણે ધેર, મતલબ ધેરનો સ્પેસિફિક જે મિનિંગ છે એ ત્યાં થાય છે. ધેરનો મતલબ થાય છે ત્યાં, મોટે ભાગે ધેરનો મતલબ થાય છે ત્યાં. પણ જ્યારે આપણે વાક્યમાં અહીંયા વાપરવાના છીએ એની અલગ રચના બતાડે છે. ઓકે, તો જોઈએ. ભાષામાં ધેરનો સામાન્ય અર્થ થાય છે ત્યાં, પણ ઘણીવાર વાક્યની શરૂઆત ધેરથી થાય છે અને તે વખતે ધેરનો કોઈ ખાસ અર્થ થતો નથી. કોઈ ખાસ અર્થ નથી થતો, પણ ધેર સહાયક તરીકે વપરાય છે વાક્યમાં. હવે ધેરથી કઈ રીતે વાક્ય બને છે? તો અ બોય ઇઝ ઇન ધ ક્લાસ. છોકરો ક્યાં છે? ક્લાસમાં છે. પણ આ રીતે પણ બોલી શકાય, ધેર ઇઝ અ બોય ઇન ધ ક્લાસ. તો આ વાક્ય જુઓ અને આ વાક્ય જુઓ, કાંઈ ફરક પડતો નથી વાક્યમાં, પણ ધેર લગાડવાથી એક નવી રચના બને છે. જ્યાં પણ તમે જુઓ ધેર ઇઝ અ બોય, ધેર ઇઝ અ ગર્લ, તો ધેરનો મતલબ ત્યાં તમારે ત્યાં કરવાનો નથી, બરાબર. એનો મતલબ અહીંયા ત્યાં થતો નથી. એક સ્પેસિફિક રચના છે. કાઉઝ આર ઇન ધ ફીલ્ડ, એટલે કે ગાયો ક્યાં છે? ફીલ્ડમાં છે, ખેતરમાં છે. તો ધેર આર કાઉઝ ઇન ધ ફીલ્ડ, ખેતરમાં ગાયો છે. અ કાર ઇઝ ઓન ધ રોડ, એટલે કે ગાડી રસ્તા પર છે. તો ધેર ઇઝ અ કાર ઓન ધ રોડ, ગાડી રસ્તા પર છે, બરાબર. અત્યારે ગાડી હોય, લાઈવ હોય, તમે જોઈ રહ્યા છો, તો એમ ન કહેવાય કાર ઇઝ ઓન ધ રોડ, એક ગાડી રસ્તા પર છે, એમ ન કહેવાય. જો સામે એક ગાડી રસ્તા પર છે, ધેર ઇઝ અ કાર ઓન ધ રોડ, બરાબર. ધેર ઇઝ અ કાર ઓન ધ રોડ, આ રીતે બોલવામાં આવે છે. બુક્સ આર ઓન ધ ટેબલ, ટેબલ પર પુસ્તકો છે. ધેર આર બુક્સ ઓન ધ ટેબલ, એટલે કે ટેબલ પર પુસ્તકો પડ્યા છે. અત્યારે તમે જોઈ રહ્યા હો ને, મીન્સ કે અત્યારે જ્યારે ઘટના શરૂ હોય ત્યારે મોટા ભાગે ધેર આર ને ધેર ઇઝ વાપરે છે. તો આ રીતે બને છે વાક્યો. બંને પ્રકારના વાક્યોનો અર્થ એક જ થાય છે. બીજી રીતે લખેલા વાક્યોમાં શરૂઆતમાં ધેરનો ઉપયોગ કર્યો છે. અંગ્રેજી ભાષામાં આવતા ધેરથી શરૂ થતી વાક્ય રચના વધારે પ્રચલિત છે. ધેરથી વધારે બોલવામાં આવે છે. જો તમે સાંભળો કે આ રીતે ક્યારેય સાંભળવામાં આવતું નથી, આ રીતે બોલવામાં આવે છે મોટા ભાગે. તો આ પ્રચલિત છે. પછી જોઈએ, વાક્યમાં જ્યારે કોઈ અનિશ્ચિત મનુષ્ય, પ્રાણી કે વસ્તુ ઇઝ કે આર ક્રિયાપદની પહેલા આવે, કર્તા તરીકે આવે, તો ધેર ઇઝ વાપરવાનું. ધેર ઇઝ અ કાર, ધેર ઇઝ અ બોય, ધેર ઇઝ અ ગર્લ. અગત્યની બાબતો છે. અંગ્રેજી વાક્ય રચનાની શરૂઆત કર્તાથી થાય છે. કર્તા, બરાબર. કર્તા એટલે કોઈ ક્રિયા કરતો હોય એ વ્યક્તિ. આઈ, વી, યુ, ધે, આ બધા કર્તા છે. તો આ કર્તા સ્થાને ધેરનો ઉપયોગ કર્યો છે. અંગ્રેજી ભાષાનો આ એક વિશિષ્ટ પ્રયોગ છે, બરાબર. કરતા નથી વાપરતા. આઈ એમ ઇન ધ ગાર્ડન એમ નથી કહેતા. ધેર ઇઝ અ બોય ઇન ધ ગાર્ડન, ધેરથી શરૂ કરે છે. પછી છે અહીં ધેરનો અર્થ એવો થાય છે ત્યાં, એવો અર્થ થતો નથી. ધેરનો મિનિંગ આપણે જોઈએ તો યુઝ્યુઅલી ત્યાં થાય છે, પણ અહીંયા ધેરનો મિનિંગ ત્યાં નથી થતો. એ માત્ર વાક્યનો પ્રારંભ કરે છે. ધેર પછી વાક્યમાં ટુ બીનું ક્રિયાપદ આવે, ઇઝ આવે કાં તો આર આવે, બરાબર. ધેર પછી કાં તો ઇઝ લખવાનું કાં તો આર લખવાનું. ઇઝ ક્યારે લખવાનું? જ્યારે એક વચન હોય, અને આર ત્યારે લખવાનું જ્યારે બહુવચન હોય. ઘણા બધા હોય ત્યારે આર, અને એક હોય ત્યારે ઇઝ. ધેર પછી શરૂ થતા વાક્યમાં ક્રિયાપદ આવે, એના પછી કરતા એક વચન બહુવચન હોય ત્યારે ફેરફારો થાય છે અમુક. આપણે જોઈએ આગળ. નીચેના વાક્યો જુઓ. ધેર ઇઝ અ વેલ ઇન ધ ગાર્ડન, એટલે કે ગાર્ડનમાં, બાગમાં એક કૂવો છે. આ વાક્ય પ્રશ્નાર્થ છે, બરાબર. જો ધેર ઇઝ અ વેલ ઇન ધ ગાર્ડન, એટલે કે બાગમાં એક કૂવો છે. હવે મારે પ્રશ્ન પૂછવો હોય તો શું બાગમાં કૂવો છે એમ કેવું હોય ને, તો ઇઝ ધેર અ વેલ ઇન ધ ગાર્ડન, શું બાગમાં કૂવો છે? તો એમ ઇઝ આર આગળ લઈ લેવાથી શું બને? પ્રશ્ન બને છે, બરાબર. એમ ઇઝ આર આગળ લઈ લેવાથી પ્રશ્ન બને. ધેર ઇઝ અને ધેર આર
કેવા માટે શેની માટે વપરાય છે તમને ખ્યાલ આવ્યો હશે. ધેર ઇઝ અને ધેર આર કોઈક વસ્તુ કોઈક જગ્યાએ છે, કોઈક લોકેશને છે, તો એને સ્પેસિફાઈ કરવા માટે, એનો પરિચય આપવા માટે વપરાય. તો ધેર ઇઝ અ વેલ ઇન ધ ગાર્ડન, બાગમાં એક કૂવો છે. તો ઇઝ આગળ લઈ લીધું, એમ આગળ લઈ લીધી, એમ આગળ લઈ લઈએ, આર આગળ લઈ લઈએ તો શું બને? પ્રશ્ન બની જાય. એમ ઇઝ આર આગળ લઈએ તો ધેર ઇઝ અ વેલ ઇન ધ ગાર્ડન, તો ઇઝ ધેર અ વેલ ઇન ધ ગાર્ડન? શું બાગમાં કૂવો છે? હવે ધેર આર પ્યુપિલ્સ ઇન ધ ક્લાસ, ક્લાસમાં પ્યુપિલ્સ છે, પ્યુપિલ્સ એટલે વિદ્યાર્થીઓ છે. તો આર ધેર પ્યુપિલ્સ ઇન ધ ક્લાસ? શું ક્લાસમાં વિદ્યાર્થીઓ છે? આ પ્રશ્ન બની ગયો. બરાબર. હવે પ્રશ્ન વાચક વાક્યો છે આ WH થી શરૂ થતા પ્રશ્નો. જો ધેર ઇઝ અને ધેર આર ની આગળ WH થી પણ પ્રશ્નો પૂછવામાં આવે છે. કઈ રીતે? વોટ ઇઝ ધેર ઇન ધ ગાર્ડન, વોટ ઇઝ ધેર, પછી હુ ઇઝ ધેર, કોણ છે, વોટ ઇઝ ધેર ઇન ધ કપ, કપમાં શું છે, વોટ એટલે શું. બરાબર. કપમાં શું છે એમ પૂછવું હોય ને તો વોટ થી પૂછવામાં આવે. પછી એનો આન્સર આપવો હોય, કોઈક તમને પૂછે કપમાં શું છે, વોટ ઇઝ ધેર ઇન ધ કપ, તો તમારે આન્સર તરીકે આ રીતે લખી શકાય, ધેર ઇઝ મિલ્ક ઇન ધ કપ. ધેર ઇઝ મિલ્ક ઇન ધ કપ, કપમાં મિલ્ક છે, દૂધ છે. આ રીતે ધેરનો ઉપયોગ થાય. બરાબર. ધેર ઇઝ મિલ્ક ઇન ધ કપ. હવે કોઈક તમને એમ પૂછે વોટ ઇઝ ધેર ઇન ધ કપ, કપમાં શું છે, તમે ખાલી એમ કહી દો કે મિલ્ક ઇન ધ કપ, તો સાવ એની કોઈ સેન્સ નથી બનતી. બરાબર. વાક્યની તો આની સેન્સ બને છે. ધેર ઇઝ મિલ્ક ઇન ધ કપ, કપમાં દૂધ છે. હુ ઇઝ ધેર નિયર ધ વેલ, હુ ઇઝ ધેર કોણ છે ત્યાં, નિયર ધ વેલ એટલે કૂવાની નજીક, કૂવાની નજીક કોણ છે. તો એનો આન્સર આપવો હોય તો આ રીતે આપી શકીએ, ધેર ઇઝ અ ગાર્ડનર નિયર ધ વેલ, ગાર્ડનર એટલે માળી છે. બરાબર. કૂવાની નજીક એક માળી છે. આ રીતે પ્રશ્નો બને છે WH વાળા પ્રશ્નો. WH વાળા પ્રશ્નોમાં શું શું આવે? વુ આવે, વોટ આવે, વાય. બરાબર. પછી આ વાક્યો છે WH વગરના. ખ્યાલ આવ્યો? પછી આગળ જોઈએ આપણે. હવે નકારવાચક. ત્યાં નથી એવું કેવું હોય તો નથી એવું કહેવા માટે આપણે નોટ વાપરીએ છીએ અથવા તો નો વાપરીએ છીએ. બરાબર. ધેર ઇઝ અ લાયન ઇન ધ કેજ એટલે કે પાંજરામાં સિંહ છે. હવે પાંજરામાં સિંહ નથી એવું કેવું હોય ને તો ધેર ઇઝ નોટ લાયન, ધેર ઇઝ નો લાયન ઇન ધ કેજ. નો. બરાબર. ધેર ઇઝ નો લાયન ઇન ધ કેજ. હવે જો નો લાયન, આમાં હંમેશા નોથી નકારવાચક નોથી બને છે. નોટ ક્યારે વાપરીએ આપણે? જ્યારે આગળ એની લેવું હોય ત્યારે. નોટ વાપરો ને ત્યારે ફરજિયાત એની લેવું પડે, આવો નિયમ છે. બરાબર. ધેર ઇઝ નો લાયન ઇન ધ કેજ એટલે કે પાંજરામાં સિંહ નથી. ધેર ઇઝ નોટ એની લાયન ઇન ધ કેજ, પાંજરામાં એક પણ સિંહ નથી, આમ કહી શકાય. ધેર ઇઝન્ટ, ઇઝન્ટ એટલે ઇઝ નોટનું ટૂંકું સ્વરૂપ. ઇઝ નોટને ટૂંકમાં કેવું હોય તો ઇઝન્ટ કહેવાનું. ધેર ઇઝન્ટ અ લાયન ઇન ધ કેજ એટલે કે કેજ પાંજરામાં સિંહ નથી. બરાબર. ઇઝ નોટનું ઇઝન્ટ કર્યું છે અહીંયા, બીજું કંઈ નથી. બરાબર. ટૂંકમાં આ રીતે એનું નકારવાચક બને છે. પછી ધેર આર બેગર્સ નિયર ધ ટેમ્પલ. ધેર આર ત્યાં છે, કોણ છે? બેગર્સ છે, ભિખારીઓ છે. ક્યાં છે? ટેમ્પલની નજીક, મંદિરની નજીક બેગર્સ છે, ભિખારીઓ છે. તો ધેર આર નથી એમ કેવું હોય ને તો નો બેગર્સ. ધેર આર નો બેગર્સ નિયર ધ ટેમ્પલ એટલે કે ટેમ્પલની નજીક, મંદિરની નજીક કોઈ ભિખારીઓ નથી. અથવા તો નોટથી કેવું હોય તો આ રીતે, ધેર આર નોટ એની બેગર્સ ઇન ધ કેજ ઇન નિયર ધ ટેમ્પલ. ધેર આર નોટ એની બેગર્સ નિયર ધ ટેમ્પલ, મંદિરની નજીક કોઈ ભિખારીઓ નથી. ધેર આરન્ટ, જો ટૂંકમાં કેવું હોય, આર નોટ ન બોલવું હોય તો આરન્ટ બોલવામાં આવે છે. બરાબર. ધેર આરન્ટ એની બેગર્સ નિયર ધ ટેમ્પલ એટલે કે ટેમ્પલની નજીક કોઈ બેગર્સ નથી. આ રીતે નકારવાચક બનાવવામાં આવે છે. હવે એક નોંધ આપી છે, સામાન્ય રીતે ધેર વાળા અનિશ્ચિત સંખ્યા દર્શાવતા નકારવાચક વાક્યમાં આરન્ટ પછી એની મુકાય છે. જેમ કે ધેર આરન્ટ એની બેગર્સ નિયર ધ ટેમ્પલ. આરન્ટ પછી એની મૂકે છે ઘણી બધી જગ્યાએ. આર નોટ જ્યારે વાપરો ને ત્યારે એની મૂકવું જોઈએ. પછી ખાલી જગ્યા પૂરવાની છે. બરાબર. એક્સરસાઇઝ આપણને આપી તો ખાલી જગ્યામાં યોગ્ય રૂપ મૂકીએ. ટ્રીઝ ઇન ધ ગાર્ડન, ગાર્ડનમાં ટ્રીઝ છે, ગાર્ડનમાં વૃક્ષો છે. તો કઈ રીતે લખીશું આપણે? ધેર, જો ટ્રીઝ છે ઘણા બધા છે તો મેં તમને શું કીધું હતું કે જ્યારે એક હોય ત્યારે ઇઝ લગાડવાનું ધેરની સાથે અને ઘણા બધા હોય ત્યારે આર લગાડવાનું. ધેર ઇઝ, ધેર આર, ત્યાં છે. બરાબર. ધેર ઇઝ, ધેર
હવે અહીંયા ટ્રીઝ છે ને ઘણા બધા વૃક્ષો છે એટલા માટે આપણે અહીંયા આર વાપરીશું બરાબર. ધેર આર ટ્રીઝ ઇન ધ ગાર્ડન, તો અહીંયા ધેર આર આવશે બરાબર. ધેર આર ટ્રીઝ ઇન ધ ગાર્ડન. એક રિવર છે, અ રિવર નિયર ધ વિલેજ, એટલે કે ગામડાની નજીક એક રિવર છે, એક નદી છે. એક નદી હોય તો ધેર ઇઝ અ રિવર, ત્યાં એક નદી છે મારા ગામમાં બરાબર. અ પિક્ચર ઓન ધ વોલ, એક પિક્ચર છે દિવાલ પર, તો ધેર ઇઝ કે ધેર આર, ધેર ઇઝ, કેમ કે એક છે, એક હોય ને ત્યારે ઇઝ વાપરવાનું, ઘણા બધા હોય ત્યારે આર. 30 બોયઝ, 30 છોકરાઓ છે. ધેર આર 30 બોયઝ ઇન અવર ક્લાસ, અમારા ક્લાસમાં 30 છોકરાઓ છે, તો ધેર આર 30 બોયઝ. પછી બ્લેન્ક, મેની ચેર્સ ઇન ધીસ રૂમ, આ રૂમમાં ઘણી બધી ખુરશીઓ છે, ઘણી બધી ચેર્સ છે, તો ઘણી બધી હોય તો ધેર આર, બહુવચનમાં આર. ધેર આર મેની ચેર્સ, ઘણી બધી ખુરશીઓ છે આ રૂમમાં. બરાબર, આવડશે, યાદ રહેશે. આગળ જોઈએ. આ ખાલી જગ્યામાં ધેર અને ધેર બે થી ખાલી જગ્યા પૂરવાની છે. જો બે શબ્દો છે અંગ્રેજી ભાષામાં, ધેર છે અને એક ધેર છે, આમાં બહુ કન્ફ્યુઝન થતું હોય છે છોકરાઓને. ધેર નો મતલબ થાય ત્યાં, ધેર નો મતલબ શું થાય? ત્યાં. આ લખીને પાકું કરજો બરાબર. ધેર નો મતલબ થાય છે ત્યાં, અને ધૈર નો મતલબ થાય તેઓનું, તેઓનું. એમનું કંઈક હોય ને ત્યારે ધેર બોલીએ આપણે. ધેર એટલે ત્યાં અને ધેર એટલે તેઓનું, બરાબર, યાદ રહેશે. એમની માલિકીનું હોય ને ત્યારે ધેર કહેવામાં આવે છે. તો ધેર અને ધેરનો તમને ડિફરન્સ સમજાણો, એના ઉપરથી આપણે ખાલી જગ્યા પૂરવાની છે. તો બ્લેન્ક આર ડક્સ ઇન ધ વોટર, એટલે કે પાણીમાં ડક્સ છે, બતક છે, તો ધેર લખશું કે ધેર તેમનું હોય કે ત્યાં હોય? ત્યાં હોય, તો ધેર આર ડક્સ ઇન ધ વોટર, પાણીમાં ડક્સ છે, બતક છે. હવે બ્લેન્ક કલર ઇઝ વ્હાઇટ, ધેર કલર ઇઝ વ્હાઇટ, ત્યાં વ્હાઇટ કલર છે એમ કહેવાનું હોય નહીં, તેમનો કલર વ્હાઇટ છે, તેમનું કહેવા માટે કયું શબ્દ છે? ધેર. તેઓનું, બરાબર, તેઓનો કલર કેવો છે? વ્હાઇટ. ધેર કલર ઇઝ વ્હાઇટ, એમનો કલર સફેદ છે, રંગ સફેદ છે. બ્લેન્ક આર પ્યુપિલ્સ ઇન ધ ક્લાસરૂમ, ધેર આર ત્યાં છે, બરાબર, ત્યાં વિદ્યાર્થીઓ છે, ક્યાં? ક્લાસરૂમમાં. ધેર આર પેન્સિલ્સ ઇન ધેર હેન્ડ, ધેર આર પેન્સિલ્સ છે, ક્યાં છે? ઇન ધેર હેન્ડ, એમના હાથમાં. એમનું કહેવા માટે, તેઓનું કહેવા માટે ધેર, તેઓના હાથમાં પેન્સિલ્સ છે. ધેર આર પેન્સિલ્સ ઇન ધેર હેન્ડ્સ. પછી ધેર આર વુમન નિયર ધ વેલ, કૂવાની નજીક સ્ત્રી છે, સ્ત્રીઓ છે. ઘણી બધી સ્ત્રીઓ હોય એટલે MEN, એક હોય એટલે MAN. ધે હેવ પોટ્સ ઓન હેડ્સ, એટલે કે એમના માથા પર, હેડ્સ પર પોટ્સ છે, વાસણ છે, ઘડા છે. ધીઝ બોયઝ હેવ કેપ્સ ઓન, આ છોકરાઓને ટોપીઓ છે, ક્યાં છે? ઓન ધેર હેડ્સ, એમના માથા ઉપર. એમના માથા ઉપર કહેવા માટે આપણે ધેર, તેઓના માથા પર, ધેર હેડ્સ, બરાબર. ધીઝ ગર્લ્સ હેવ એટલે પાસે હોવું, હેવ એટલે કંઈક આપણી પાસે હોય એવું કહેવા માટે આપણે હેવ અથવા હેઝ વાપરીએ, બરાબર. ધીઝ ગર્લ્સ હેવ ફ્લાવર્સ ઇન બ્લેન્ક હેર, ધીઝ ગર્લ્સ, આ બધી ગર્લ્સને, આ બધી છોકરીઓને શું છે? ફ્લાવર્સ છે, ઇન ધેર હેર, એમના વાળમાં, તેઓના વાળમાં. તેઓનું કહેવા માટે આપણે ધેર વાપર્યું, બરાબર, યાદ રહેશે કે નહીં? પછી જોઈએ, નીચેના વાક્યોનું અંગ્રેજીમાં ભાષાંતર કરવાનું છે. એકવાર રિપીટ કરી દઈએ આપણે જેટલું શીખાય એટલું. ધેર ઇઝ એટલે કોઈક વસ્તુ છે, કોઈક પ્રાણી છે, કોઈક ઘટના છે, કોઈક વ્યક્તિ છે, એને એક્સપ્રેસ કરવા માટે, એની લોકેશન બતાડવા માટે, એની જગ્યા ક્યાં છે, અહીંયા છે, ત્યાં છે, એવું કહેવા માટે આપણે ધેર ઇઝ વાપરીએ છીએ, બરાબર. ધેર ઇઝ એટલે કે મારા હાથમાં એક પેન છે, તો અ પેન ઇઝ ઇન માય હેન્ડ એમ પણ કહી શકાય. અ પેન ઇઝ ઇન માય હેન્ડ એટલે કે પેન મારા હાથમાં છે. અથવા તો એમ પણ કહી શકાય કે ત્યાં એક પેન છે, ક્યાં? મારા હાથમાં છે. તો ધેર ઇઝ અ પેન ઇન માય હેન્ડ, મારા હાથમાં એક પેન છે. આ બે રીત થઈ બોલવાની, બરાબર. તો ધેર ઇઝ અને ધેર આર શીખા. ઘણી બધી પેન્સ હોય ત્યારે શું કહેવાનું? ધેર આર પેન્સ ઇન માય હેન્ડ. એક પેન હોય ત્યારે ધેર ઇઝ અ પેન ઇન માય હેન્ડ, બરાબર. ઓકે, અને આર્ટિકલ લગાડવાનું ભૂલવાનું નહીં. ધેર ઇઝ ક્યાં વપરાશે? એક હોય ત્યારે. અને ધેર આર ક્યાં વપરાશે? ઘણા બધા હોય
ત્યારે બહુવચન. કરીએ ચાલો. અમદાવાદમાં પ્રાણી સંગ્રહાલય છે તો પહેલા એક એક શબ્દનું ટ્રાન્સલેશન કરીએ. પ્રાણી સંગ્રહાલયનો મતલબ શું થાય? ઝૂ. ઝૂ છે, પ્રાણી સંગ્રહાલય છે. બરાબર. નવા શબ્દોમાં આપણને આપ્યું છે. પ્રાણી સંગ્રહાલયનો મતલબ થાય ઝૂ. બરાબર. પ્રાણી સંગ્રહાલયને શું કહેવાય ઇંગ્લિશમાં? ઝૂ. જમણી સાઈડ હોય, જમણી બાજુ હોય એને રાઈટ સાઈડ કહીએ. બરાબર, રાઈટ. આંબો એટલે મેંગો, મેંગો ટ્રી. બરાબર, મેંગોનું ઝાડ, મેંગો ટ્રી. ડાબુ એટલે લેફ્ટ. ઘણું પાણી છે તો મચ વોટર. ઘણું છે એવું કહેવા માટે આપણે મચ વાપરીએ, ગણી ન શકાય એટલે. મચ વોટર, ઘણું પાણી. ગામ એટલે વિલેજ. પોસ્ટ ઓફિસ એટલે પોસ્ટ ઓફિસ. પ્યાલો, હા સ્પેલિંગ યાદ રાખવાના ફરજિયાત. બરાબર, બેનો સેમ મિનિંગ થાય, પોસ્ટ ઓફિસ જ કહેવાય ઇંગ્લિશમાં પણ. પ્યાલો, કપ. દૂધને શું કહેવાય? મિલ્ક. આજે, ટુડે. પટાવાળો, પ્યુન. ઇસ્પિતાલ એટલે કે અસ્પતાલ ગઈ ને, હોસ્પિટલ. હોસ્પિટલ. રીંછ એટલે બિયર. કાર એટલે મોટર ગાડી. લાયન એટલે સિંહ. બેગર, ભિખારી. ગાર્ડન, ગાર્ડનર. માળી, 30, 30. બરાબર, યાદ રહેશે. જો આવી રીતે ન યાદ રહે તો ગુજરાતીમાંથી ઇંગ્લિશ કરવાનું. ગુજરાતીમાંથી ઇંગ્લિશ ઇઝી પડે. બરાબર, પછી જોઈએ આપણે 10 હું સોલ્વ કરીશ અને બાકીના તમારે હોમવર્કમાં સોલ્વ કરવાના. ઓકે, ડન. જોઈએ આપણે. અમદાવાદમાં પ્રાણી સંગ્રહાલય છે તો ધેર ઇઝ અ, એક છે ને એટલા માટે ધેર ઇઝ અ ઝૂ. ક્યાં છે? અમદાવાદમાં. માં કહેવા માટે આપણે ઇન શબ્દ વાપરીએ છીએ. બરાબર, યાદ રાખજો. ધેર ઇઝ અ ઝૂ ઇન, ક્યાં છે? અમદાવાદમાં છે. ઇન અમદાવાદ. અમદાવાદ. અમદાવાદમાં એક પ્રાણી સંગ્રહાલય છે, ઝૂ છે. ધેર ઇઝ અ ઝૂ ઇન અમદાવાદ. પછી પ્રાણી સંગ્રહાલયમાં ઘણા પક્ષીઓ અને પ્રાણીઓ છે. ઘણા બધા એવા. બરાબર, ધેર આર કહીશું આપણે. ધેર આર. વાક્ય હંમેશા ક્યાંથી શરૂ થાય છે? સાદું વાક્ય હોય તો ધેર ઇઝ અથવા ધેર આર થી. પ્રશ્નાર્થ વાક્ય હોય તો ઇઝ એમ આર આગળ લઈ લેવાનું. બરાબર. નકાર વાચક હોય તો ઇઝ એમ આર પછી નોટ લગાડવાનું. ધેર આર. પ્રાણી સંગ્રહાલયમાં ઘણા પક્ષીઓ અને પ્રાણીઓ છે. ધેર આર મેની. ઘણા કહેવા માટે શું કહેવાનું? મેની. હમણાં આપણે મચ જોયું હતું, મચ. ઘણા કહેવા માટે હમણાં આપણે મચ જોયું હતું. એનું કારણ શું છે? એનું કારણ છે જ્યારે આપણે કોઈક વસ્તુ ગણી શકતા હોય અને ઘણી બધી હોય ત્યારે મેની કહેવાનું, અને ગણી ન શકતા હોય ને ઘણી બધી હોય ને ત્યારે મચ કહેવાનું. વોટર ગણી ન શકાય એટલા માટે મચ લગાડ્યું છે અહીંયા. બરાબર, ખ્યાલ આવશે. જોઈએ. પ્રાણી સંગ્રહાલયમાં ઘણા પક્ષીઓ અને પ્રાણીઓ છે. ધેર આર મેની પક્ષીઓ અને પ્રાણીઓ. મેની બર્ડ્સ. પક્ષીઓને કહેવામાં આવે બર્ડ્સ. એન્ડ, અને એટલે એન્ડ. પ્રાણીઓ છે, પ્રાણીઓને શું કહેવામાં આવે છે? એનિમલ્સ. બર્ડ્સ એન્ડ એનિમલ્સ. ક્યાં છે? માં. પ્રાણી સંગ્રહાલયમાં. ઇન ધ ઝૂ. બરાબર. ધેર આર મેની બર્ડ્સ એન્ડ એનિમલ્સ ઇન ધ ઝૂ. બરાબર. રસ્તા પર ભેંસો છે. રસ્તા પર. ધેર આર. ઘણી બધી છે ને એટલા માટે. ધેર આર બફેલોઝ. ભેંસોને શું કહેવામાં આવે? બફેલોઝ. ધેર આર બફેલોઝ. ઓન ધ રોડ. ઇન. રસ્તામાં નથી એટલે. રસ્તા ઉપર છે, ઉપર હોય ત્યારે ઓન કહેવાનું. ધેર આર બફેલોઝ ઓન ધ રોડ. ઓન ધ રોડ. પ્રશ્નાર્થ વાક્ય જોઈએ તો તમારા ડાબા હાથમાં શું છે? તો વોટ ઇઝ. વોટ આગળ વોટ WH થી પ્રશ્ન પૂછવામાં આવે ત્યારે WH ના જે શબ્દો હોય આગળ લેવાના, પછી ધેર ઇઝ ધેર આર થી શબ્દ વાક્ય બનાવવાનું. બરાબર. વોટ ઇઝ ધેર. શું છે? વોટ ઇઝ ધેર ઇન યોર. તમારા ડાબા હાથમાં. ઇન યોર લેફ્ટ હેન્ડ. તમારા ડાબા હાથમાં શું છે? વોટ ઇઝ ધેર ઇન યોર લેફ્ટ હેન્ડ. પછી માળામાં ઈંડા છે. માળામાં ઈંડા છે. એમિઝાર આગળ લેવાથી શું બને? પ્રશ્ન. બરાબર, જોઈએ કેવી રીતે બને છે. આર ધેર. આર ધેર. ઈંડાને ઇંગ્લિશમાં કહેવામાં આવે એગ્સ. આર ધેર એગ્સ. આર ધેર એગ્સ ઇન ધ નેસ્ટ. નેસ્ટ એટલે માળો. બરાબર. શું માળામાં ઈંડા છે? બરાબર. શું માળામાં ઈંડા છે? આર ધેર એગ્સ ઇન ધ નેસ્ટ. તો બાકીના વાક્યો તમે હોમવર્કમાં સોલ્વ કરો. બરાબર મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જોતા રહો સ્પોકન ઇંગ્લિશ સિરીઝ.
Painted, Painless Learning.